આકૃતિના પ્રકારો એ આપણો મુખ્ય મુદ્દો હતો. આકૃતિના પ્રકારોમાં એક આપણે જોયું હતું રેખા આકૃતિ, બરાબર, જે બે ચલ વચ્ચેના સંબંધોથી આકૃતિ બને છે એ આકૃતિ છે રેખા આકૃતિ. દાખલા તરીકે આપણે માંગ રેખા ધોરણ 11 માં જોઈ કે માંગ રેખા જે છે એ કિંમત અને માંગ વચ્ચેના સંબંધથી બને છે. એવી જ રીતે પુરવઠા રેખા પણ કિંમત અને પુરવઠાના સંબંધથી બને છે. દરેક બિંદુઓને જોડવાથી એ રેખા બને છે, એ રેખા આકૃતિ કહેવાય. પછી સ્તંભ આકૃતિ આપણે જોઈ તો સ્તંભ આકૃતિ નો પ્રશ્ન પૂછાય છે એક વાક્યમાં, સ્તંભ આકૃતિ કોને કહેવાય? તો બધાને યાદ હશે કે આ સ્તંભ આકૃતિ શું છે, આકૃતિ શું છે સ્તંભ આકૃતિમાં? તો કોઈ પણ ચલ જે છે એનું મૂલ્ય દર્શાવે છે. સ્તંભ આકૃતિ શું દર્શાવે છે? આ જે સ્તંભો જે છે એ શું દર્શાવે છે? ઉભા સ્તંભો જે છે એ શું દર્શાવે છે? ચલનું મૂલ્ય દર્શાવે છે. કોઈ આધાર પર ચલનું મૂલ્ય દર્શાવતી આકૃતિ એટલે સ્તંભ આકૃતિ. એનો અર્થ શું છે એક વાક્યમાં? કોઈ આધાર પર, જો શબ્દ છે આધાર, તો આધારમાં આપણે ઉદાહરણમાં લીધું તું સમયગાળો, તો મતલબ કોઈ એક સમય, એવું છું, કોઈ આધાર પર એટલે કોઈ એક સમય, એમાં એ સમય જે તે ચલનું કેટલું મૂલ્ય છે, મતલબ 1951 એ આધાર છે અને સામે એનું ચલ વસ્તી, તો દાખલા તરીકે આપણે લીધું હતું કે 36.1 કરોડ, બરાબર ને, 36.1 કરોડ નો જે સ્તંભ બન્યો, તો એનો અર્થ એવો થયો કે સમયના આધારે વસ્તીનું મૂલ્ય 36.1 કરોડ. તો એવું થયું કે કોઈ એક આધાર પર જે ચલનું મૂલ્ય દર્શાવે તો એને જ કહેવાય સ્તંભ આકૃતિ. પછી આપણે પાસ પાસેની સ્તંભ આકૃતિ વિશે ચર્ચા કરી હતી. તો પાસ પાસેની સ્તંભ આકૃતિમાં કેવું હોય છે કે આધાર ઉપર જે તે સામે ચલ હોય છે, બરાબર, એ ચલના બે વર્ગો બને છે. ચલ હોય છે એના બે પેટા ભાગ હોય છે, વર્ગો એટલે બે પેટા ભાગ. દાખલા તરીકે વસ્તી ખરી, બરાબર, એવી જ રીતે સાક્ષરતા ખરું. સાક્ષરતા એ ચલ છે, પણ એ ચલના બે વર્ગો કયા? તો પુરુષ સાક્ષરતા, સ્ત્રી સાક્ષરતા, બરાબર. તો એ શું કહેવાય કે કોઈ એક ચલના બે વર્ગો જે છે એ વર્ગો નો મૂલ્ય જે છે એક સાથે દર્શાવવામાં આવે છે, તો એને જ આપણે એનાથી એક આકૃતિ બને છે પાસ પાસેની સ્તંભ આકૃતિ, બરાબર. પાસ પાસેની સ્તંભ આકૃતિના જે સ્તંભો હોય છે પાસ પાસે હોય છે, જોઈન્ટ હોય છે, સ્તંભો વચ્ચે અંતર નહીં હોય, બરાબર. એ પાસ પાસેના માની લો કે બે સ્તંભ છે, તો બે સ્તંભ જોઈન્ટ હશે. જો પાસ પાસેના સ્તંભ માની લો કે ત્રણ હશે, તો ત્રણે સ્તંભ જે છે એ જોઈન્ટ હશે, એટલે કે પાસ પાસે હશે. હવે એને વધુ સારી રીતે આપણે PDF જે છે એનાથી સમજી શકશું. જેનો માઇક ઓન હોય પ્લીઝ માઇક ઓફ કરી નાખજો. તો અહીં આપણે પાસ પાસેની સ્તંભ આકૃતિને વધુ સારી રીતે સમજીએ. ગઈકાલે આપણે અધૂરું મૂક્યું હતું, તો જુઓ ફરીથી તમને યાદ કરાવી દઉં કે પાસ પાસેની સ્તંભ આકૃતિમાં કેવું હોય છે કે એક આધાર હોય છે, બરાબર, અને એ આધાર ઉપર જે તે ચલ હોય એના બે વર્ગો જે છે એનું મૂલ્ય દર્શાવવામાં આવે છે. પાસ પાસેની સ્તંભ આકૃતિમાં કોઈ એક આધાર હોય છે, સમજો બરાબર. આધાર એટલે શું? બધાને ખબર હોવી જોઈએ આધાર એટલે શું, અને જવાબ આપો કોઈ એક. હલો, આધાર એટલે શું? આપણા આલેખમાં આકૃતિમાં આધાર એટલે શું? આધાર એટલે સમય, સમયગાળો, બરાબર. સમયગાળો શેમાં આપેલો છે? વર્ષમાં અથવા મંથમાં, જેમાં આપેલો હોય એ આધાર જે છે એ આધાર ક્યાં હોય? OX ધરી ઉપર હોય, હોય ને. સમયગાળો અથવા વર્ષ કે એ ક્યાં હોય? કઈ ધરી ઉપર હોય? OX ધરી ઉપર. તો OX ધરી પર, હા, તો કોઈ એક આધાર પર સામે એનું ચલ હશે, તો એ ચલ ક્યાં હશે? OY ધરી ઉપર હશે, બરાબર. આધાર અને સામે એનું ચલ OY ધરી ઉપર. શું આપણે લીધું હતું આપણા ઉદાહરણમાં?
આપણા ઉદાહરણમાં લીધું તું વસ્તી, અને આ જે ઉદાહરણ જે છે એમાં શું આવશે ઉભયતરી ઉપર? વેચાણ આવશે, બરાબર. અને એ જે સામે આધાર પર જે ચલ જે છે એના વર્ગો છે, તો વેચાણ એ શું છે? એ ચલ છે, ઉભયતરી ઉપર આવેલો એક ચલ છે. તો એ વેચાણના બે વર્ગો, વેચાણના વર્ગો, વેચાણના વર્ગો કયા છે? કયો હાલો મને, વેચાણના વર્ગો કયા છે? નાના બોક્સ, મધ્યમ બોક્સ અને મોટા બોક્સ. વેરી ગુડ. શું નામ બેટા? ક્રીના. કયા વર્ગમાં છે? 11 ક. સરસ, વેરી ગુડ. હા, વેરી ગુડ. તો જુઓ, આ વેચાણના વર્ગો જે છે અહીંયા તમને દેખાય છે, જો નાના બોક્સ, મધ્યમ બોક્સ અને મોટા બોક્સ, આ શું બન્યા? ત્રણ વર્ગો છે. એક વર્ગ, બે વર્ગ અને આ ત્રીજું વર્ગ. જો હવે અર્થને બરોબર રીતે ક્લિયર કરીએ છીએ આપણે, કે કોઈ એક આધાર એ સમયગાળો હોય, એના સામે જે ચલ આપેલું છે એનો ચલ છે આપણો વેચાણ, તો એના જુદા જુદા વર્ગો જે છે એનું જો મૂલ્ય દર્શાવવામાં આવે, એનાથી જે આકૃતિ તૈયાર થાય છે એને કહેવાય પાસ પાસેની સ્તંભ આકૃતિ. એકદમ સરળ છે, બરાબર. હવે તમને આ અર્થની ખબર હોય તો તમે આલેખ અથવા આકૃતિ સરસ મજાની રીતે ઇઝીલી બનાવી શકો. હવે આપણે આંકડાકીય માહિતીને જોઈને તરત જ ખબર પડી જાય કે આ મહિનો છે, બરાબર. મહિનો એ સમયગાળો છે, મહિનો એ સમયગાળો છે ને, સમયગાળો જ કહેવાય ને. અને આ શું છે? વેચાણ છે. તો હમણાં આપણે વાત કરી અથવા પહેલેથી જ કહેતા આવીએ છીએ કે સમયગાળો હંમેશા કઈ તરી ઉપર આવશે? ઓ એક્સ દરી ઉપર. અને આ વેચાણ જે છે એ કઈ તરી ઉપર આવશે? ઓ વાય દરી ઉપર. તો જો અહીં તો વેચાણના ત્રણ પેટા વર્ગ છે, ત્રણ ભાગ છે. તો આ ત્રણેય ભાગનું જે મૂલ્ય જે છે 30, 15 અને 25, બરાબર. મતલબ ત્રણેય વર્ગ, ત્રણેય આ વેચાણના ત્રણ પેટા ભાગ છે અથવા ત્રણ વર્ગો છે, એ ત્રણેય વર્ગોનો સ્તંભ જે છે એ બનશે, બનશે ને, બરાબર. એ સાથે બનશે. તો આ રીતના જાણે કે આપણે બનાવ્યું, એક ઉદાહરણ રૂપે બનાવ્યું, બરાબર. તો ત્રણેય સ્તંભો જે છે એ ભેગા છે. જો પહેલો સ્તંભ, બીજો સ્તંભ એને અડીને, ને ત્રીજો સ્તંભ એને અડીને, એટલે અહીં 30 હશે, અહીં 15 હશે, અને આ સામેની ધરી એના ઉપર હશે 25, બરાબર. તો ત્રણેય વર્ગોનું મૂલ્ય દર્શાવ્યું છે અને એનાથી એક આકૃતિ તૈયાર થાય છે, સ્તંભો તૈયાર થાય છે, એને જ આપણે કહીએ છીએ પાસ પાસેની સ્તંભ આકૃતિ. જો હવે આકૃતિમાં પાછું સરળ રીતે સમજાવેલું છે, દર્શાવેલું છે. પછી આ ત્રણેય સ્તંભો છે અથવા ત્રણેય વર્ગો જે છે અલગ પડે, ત્રણેય વર્ગો અલગ પડે એના માટે આપણે શું કરવાનું હોય છે? કાં તો અલગ અલગ કલર દર્શાવી શકો, ત્રણેય સ્તંભો ત્રણેય વર્ગોને અલગ પાડવા માટે કલર દર્શાવી શકાય, અથવા ત્રણેય વર્ગોને અલગ પાડવા માટે આપણે શેડ દર્શાવી શકીએ છીએ, શેડ અથવા રંગ, રંગ પૂરીને, બરાબર. તો શેડ એટલે જે સ્તંભની અંદર જે ડિઝાઇન હોય ને એને આપણે શું કહીએ છીએ? શેડ કહીએ છીએ. હવે તમારે ડિઝાઇન ન કરવી હોય તો તમે કલર પૂરી શકો. માની લો કે નાના બોક્સ માટે કાળો કલર, મધ્યમ બોક્સ માટે માની લો કે લાલ કલર, અને મોટા બોક્સ માટે તમારે પસંદ કર્યો પીળો કલર. તો એનો અર્થ એવો થયો કે નાના બોક્સ જે કાળા કલરના સ્તંભ જે છે એ બધા નાના બોક્સ છે, પછી લાલ કલરના જે બોક્સ જે છે મતલબ સ્તંભ જે છે એ બધા મધ્યમ બોક્સ છે, અને પીળો કલર જે સ્તંભની અંદર પૂર્યો છે એ બધા મોટા બોક્સ છે, બરાબર. એવી રીતના આ દર્શાવવું પડે ઉપર, બરાબર, પાસ પાસેની સ્તંભ આકૃતિમાં. તો અહીં તમે જોઈ શકો છો કે જાન્યુઆરી અને ફેબ્રુઆરીનું આ વેચાણ છે. અહીંયા દેખાય છે જાન્યુઆરી અને ફેબ્રુઆરી. તો જો જાન્યુઆરીમાં પહેલું છે નાના કદનું વેચાણ કેટલું થયું? 30. અને પછી મધ્યમ કદનું વેચાણ કેટલું થયું? 15, બરાબર. તો સામે અહીંયા જો 30 છે, પછી મધ્યમ કદનું વેચાણ થયું 15, એટલે 20 અને 10 ની વચ્ચે, એટલે કે અહીંયા આવ્યું, અહીંયા 15 છે, બરાબર. અને મોટા કદનું વેચાણ જે છે એ કેટલું થયું બોક્સનું? 25. તો અહીંયા 30 અને 20 ની વચ્ચે 25 આવે, સમજાય છે. અને એના આપણે સ્તંભ બનાવ્યા, પહેલો સ્તંભ,
પછી એને અડીને બીજો સ્તંભ અને એને અડીને ત્રીજો સ્તંભ. તો આ રીતના કોઈ એક આધાર પર, કોઈ એક આધાર આપણે કે જાન્યુઆરી અને ફેબ્રુઆરી નો આધાર, તો જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં થયેલું કુલ વેચાણ જે છે એ આપણે દર્શાવી શકીએ છીએ. એવી જ રીતના માર્ચ અને એપ્રિલનું પણ વેચાણ દર્શાવી શકીએ છીએ. હવે મેઇન વસ્તુ શું છે કે આપણે એમ થાય કે આ ઓવાય ધરી ઉપર જે આ વેચાણ આપેલું છે, વેચાણ બરાબર, તો એનો સ્કેલ કેવી રીતે નક્કી કરવો. તમને શરૂઆતમાં સમજાવી દીધું કે ઓવાય ધરી ઉપર સ્કેલ જે છે આંકડા 10, 20, 30, 40 એ કેવી રીતે નક્કી કરવા. તો એના માટે શું જોવાનું, તમારે તમારી આંકડાકીય માહિતીને ઓબ્ઝર્વ કરવાની. જો ઓવાય ધરીનું સ્કેલ નક્કી કરવા માટે આ આંકડાકીય માહિતી આપેલી છે ને, આંકડાકીય માહિતી એને ઓબ્ઝર્વ કરવાનું. ઓબ્ઝર્વમાં શું જોવાનું કે સૌથી નાનામાં નાનો આંકડો કયો છે, તો સૌથી નાનામાં નાનો આંકડો 10 છે બરાબર, ને સૌથી મોટામાં મોટું પ્રાપ્તાંક કે અંક કયો છે, આંકડો કયો છે જુઓ તો 60. વેરી ગુડ. તો એમ કહેવાય કે સમગ્ર માહિતી ઓછામાં ઓછા 10 અને વધુમાં વધુ 60 ત્યાં સુધી વિસ્તરેલી છે, એમ કહેવાય ને, ફેલાયેલી છે. તો ઓછામાં ઓછા 10 અને વધુમાં વધુ 60. તો એમ કહેવાય કે રાઉન્ડ ફિગરમાં 10 ને રાઉન્ડ ફિગરમાં લેવું હોય તો 10 નો શું કરી નાખીએ, 0, અને 60 નું રાઉન્ડ ફિગર 60 જ છે, અથવા 60 થી ઉપર પણ તમે લખી શકો, એક વધારાનું કરી શકો 70. તો એનો અર્થ એવો થયો ને કે 0 થી આપણે સ્ટાર્ટ કરશું ઓવાય ધરી ઉપર, કેટલા સુધી પહોંચાડશું, 70 સુધી, અથવા તમે 60, તમે પૂરેપૂરા 60 સુધી પણ પહોંચાડી શકો બરાબર. તો અહી જો એ જ મેઈન વસ્તુ છે, એ તમને આવડી ગયું એટલે આલેખ આવડી ગયો આખું. જો જો 0 થી સ્ટાર્ટ છે, છે ને, અહીંયા 0 થી 1 સેન્ટીમીટર બરાબર 10, પછી 10 નું અંતર છે, જો બધા વચ્ચે અંતર કેટલું છે 10 નું. તો એમ કહેવાય ને કે ઓવાય ધરીનું સ્કેલ શું થયું, 1 સેમી બરાબર કેટલા, 1 સેન્ટીમીટર બરાબર 10 એકમ નું વેચાણ, 10 એકમ વેચાણ. આ સ્કેલ નક્કી થયું ને કે 1 સેન્ટીમીટર બરાબર 10 એકમ વેચાણ, મતલબ કે આ 1-1 સેન્ટીમીટર વચ્ચે કેટલો અંતર છે, કેટલો અંતર છે, 10 એકમ, 10, હા 10 એકમ નું અંતર છે. જો બધામાં જોઈ શકો છો, જો હા 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, 50 થી 60 ને 60 થી 70, આ જે છે એ એક્સ્ટ્રા લીધું છે, આ એ એક્સ્ટ્રા લીધું છે બરાબર. તો આ રીતના પેલે ઓવાય ધરીનું સ્કેલ દર્શાવી દેવાનું, સિમ્પલ છે. અને પછી જે તે ચલનું મૂલ્ય જેટલું આપેલું છે આંકડાકી માહિતીમાં, એ ચલના મૂલ્ય પ્રમાણેનો જ સ્તંભ બનાવવાનું છે બરાબર. તો એમાં જે આપણે જોયું કે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં નાના કદના બોક્સનું વેચાણ 30 છે, તો સામે આપણે જે અહીંયા સ્કેલ દર્શાવ્યું છે એ 30 સુધી પહોંચાડવાનું. પછી મધ્યમ કદનું 15 છે, તો એને પહોંચાડવાનું 15 સુધી, અને મોટા કદનું છે 25. તો આ રીતના ત્રણે ત્રણ સ્તંભો જે છે એકબીજાને અડીને બને, પાસ પાસે બને, એ રીતના દર્શાવી દેવાનું છે. આવી જ રીતના અલગ અલગ રીતે અલગ અલગ આધાર પર અલગ અલગ આ ત્રણે વર્ગો જે છે એના સ્તંભો દર્શાવી અને સરસ મજાની રીતે આકૃતિ તૈયાર કરી શકાય છે. તો બીજો આધાર કયો છે, હવે મને કયો, હવે જો આપણે આંકડા શાસ્ત્રની આલેખની ભાષા બોલીએ, બીજો આધાર કયો છે, હેલો બીજો આધાર કયો છે, માર્ચ એપ્રિલ. વેરી ગુડ, માર્ચ ને એપ્રિલ. હા, માર્ચ ને એપ્રિલ. પછી ત્રીજો આધાર મે જૂન, ચોથો આધાર જુલાઈ ઓગસ્ટ, પાંચમો આધાર સપ્ટેમ્બર ઓક્ટોબર બરાબર, પછી નવેમ્બર ડિસેમ્બર, આ બધા આધારો છે. હવે એક વસ્તુ એ જોઈ શકાય છે કે તમામ આધાર વચ્ચે અંતર દેખાય છે, દેખાય છે તમામ આધાર વચ્ચે, આ જગ્યા દેખાય છે, આ જગ્યા દેખાય છે, દેખાય છે ને, તમામ આધાર વચ્ચે જગ્યા રાખવી પડે. મેં તમને પેલે કીધું હતું સ્તંભ આકૃતિમાં પણ કીધું હતું ને, સાદી સ્તંભ આકૃતિમાં, સાદી સ્તંભ આકૃતિમાં મેં તમને સમજાવ્યું હતું કે દરેક સ્તંભ વચ્ચે અંતર રાખવું પડે, રાખવું પડે ને, અને સરખું અંતર રાખવું પડે. કાં તો તમે 1.5 સેન્ટીમીટર નું અંતર રાખી શકો અથવા 1 સેન્ટીમીટર નું અંતર રાખી શકો. જો તમે આ વચ્ચે અંતર ન રાખો ને તો આ બધા ભેગા થઈ જાય, થઈ જાય કે ના થઈ જાય, બધા ભેગા થઈ જાય, એટલે ખબર ન પડે કે કઈ માહિતી કયા સમયગાળાની છે
जो आपणे बधा भेगा कही नाखीए खबर न पड़े कई माहिती क्या समय गाळानी छे। तो एवी ज रीते मार्च एप्रिल मां जो मार्च महीना मां नाना बॉक्स नुं वेचाण 40 थयुं छे। तो अहींया सामे देखाय छे तो सामे 40 नी सामे छे छे। पछी मध्यम बॉक्स नुं वेचाण 25 थयुं छे तो 25 छे सामे, अहींया 25 हशे 20 अने 30 नी वच्चे। अने मोटा बॉक्स नुं वेचाण केटलुं छे, केटलुं छे 50 छे ने, 50 छे ने, हा 50 छे बराबर। તો 40, 25 અને 50 તો આ રીતના ત્રણેય સ્તંભો પાસ પાસેના બની જાય છે, બિલકુલ ઈઝી છે। એક આ એક માહિતી ને આલેખિત કરતા આવડી જાય એટલે બાકીની બધી આવડી જાય, પછી તો સામે એના આંકડા પ્રમાણે જ એનું મૂલ્ય દર્શાવવાનું છે બરાબર। સામે જેટલો એનો મૂલ્ય એટલી લંબાઈ વાળો એનો સ્તંભ બરાબર, જેટલી જેટલો એનો મૂલ્ય એટલો જ લંબાઈ વાળો એનો કે ઊંચાઈ વાળો એનો સ્તંભ બનશે। સાવ ઈઝી છે જો, અને અને આ દરેક સ્તંભને તમે એ પણ માર્ક કરી શકો છો કે જો અહીંયા નાનો સ્તંભ છે, આ આ સોરી નાના બોક્સ છે, તો આ નાના બોક્સ માં કયો કલર છે? કાળો, કાળો છે કે નહીં? તો જે આપણે જો માઇક અંદાજ આવી જાય છે કે કાળો સ્તંભ જે છે એ શું છે? નાના બોક્સ છે, જે ઉપર આપણે સ્કેલમાં પણ દર્શાવ્યું છે, દર્શાવ્યું ને અહીંયા જો, અહીંયા દર્શાવ્યું છે ને, તો અહીંયા નાના બોક્સ લખેલું છે ને, ને પછી આવી ડિઝાઇન વાળો આવા શેડ વાળો મધ્યમ બોક્સ, તો મતલબ આ બીજા નંબરનું જે સ્તંભ છે દરેક આધાર પર, દરેક આધાર પર બીજા નંબરનું જે સ્તંભ જે છે એ કયું છે? મધ્યમ બોક્સ બરાબર। અને દરેક આધાર પર ત્રીજા નંબરનું જે સ્તંભ જે છે એ કયો છે? મોટા બોક્સ, મોટા બોક્સ બરાબર। તો એ પણ, એ પણ આપણને ખબર પડી જાય છે બરાબર। હવેનો ત્રીજી આકૃતિ છે, ત્રીજો પ્રકાર છે આકૃતિનો, એ છે વિભાજિત સ્તંભ। જો એકદમ ઈઝી છે, બિલકુલ સરળ છે, આરામથી તમે એનો અર્થ પણ યાદ રાખી શકો। જો વિભાજિત શબ્દ ઉપરથી ખબર પડે, વિભાજિત સ્તંભ આકૃતિ મતલબ જે સ્તંભ આકૃતિ આપેલી હોય ને, જે સ્તંભ આકૃતિ આપેલી હોય એનું વિભાજન કરવું, અથવા કોઈ એક સ્તંભને વિભાજન વિભાજન કરી નાખવું, સ્તંભનો ભાગ કરી નાખવા, એક સ્તંભ છે એ સ્તંભના ભાગ કરવા, ભાગ કરવા બરાબર, વિભાજન કરવું એના ભાગ પાડી દેવા બરાબર, એક સ્તંભ બનાવતું એના ભાગ પાડી દેવા બરાબર, એને કહેવાય વિભાજિત સ્તંભ। હવે જો એનો અર્થ શું છે કે જ્યારે સ્તંભ આકૃતિના દરેક સ્તંભના મૂલ્યને એકથી વધુ પેટા વિભાગોમાં વેચવામાં આવે છે, જો સ્તંભનો જે મૂલ્ય આપેલું હોય ને, સ્તંભનો મૂલ્ય એને એકથી વધુ પેટા ભાગમાં વેચવામાં આવે છે, માની લો હું તમને એમ કહું કે કોઈ એક સ્તંભનો મૂલ્ય માની લો કે વેચાણ છે 100, કેટલું માની લો કે હું તમને ઉદાહરણ આપું, એક આપણી રીતે ઉદાહરણ લઈએ, કુલ વેચાણ કેટલું છે? કુલ વેચાણ છે 100, હવે સમજો માની લો કે નાના બોક્સ એનો વેચાણ છે માની લો કે 50, કેટલો? 50. મધ્યમ બોક્સ એનો વેચાણ છે માની લો કે 30, અને મોટા બોક્સ, મોટા બોક્સ નું વેચાણ કેટલું છે? 20. બધાને દેખાય છે? હું લખું છું, દેખાય છે? હા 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 સર. જો હવે આ કુલ વેચાણ કેટલું છે? 100. હવે એ કુલ વેચાણ 100 છે, આ ત્રણેયનો કુલ છે ને, કે નાના બોક્સ કેટલા વેચાના છે? 50. મધ્યમ બોક્સ કેટલા વેચાના છે? 30. અને મોટા બોક્સ કેટલા વેચાના છે? 20 બરાબર। હવે એ
કોઈ એક આધાર નો ચલ નો મૂલ્ય છે, કોઈ એક આધાર એટલે કે કોઈ એક વર્ષ છે, કોઈ એક સમય છે, એમાં થયેલું કુલ વેચાણ છે, બરાબર. અને એના જે પેટા ભાગ છે, નાના બોક્સ, મધ્યમ બોક્સ અને મોટા બોક્સ, હવે એને એક જ સ્તંભમાં દર્શાવવું છે. જો એક જ સ્તંભમાં દર્શાવવું છે તો કેવી રીતે દર્શાવી શકીએ? જો અહીંયા જોજો બરાબર રીતે, માની લો કે આ આપણે આકૃતિ બનાવી OX તરીકે, આપણે એમ અહીંયા માની લો કે 20-20 નું અંતર રાખ્યું છે, 20, 40, 60, 80 અને 100, બરાબર. બધાને દેખાય છે 20, 40, 60, 80 અને 100, એ શું છે? વેચાણ છે. શું છે? આ વેચાણ છે. હવે જો આપણો આપણી આકૃતિમાં કુલ વેચાણ કેટલા સુધી પહોંચ્યું હતું? 100. કુલ વેચાણ કેટલું? 100 હતું ને, તો અહીંયા આપણે 100 સુધી પહોંચાડી દીધું. સામે 100 જો, 100. હવે એમાં આપણા ઉદાહરણમાં મોટા બોક્સ નું વેચાણ કેટલું રાખ્યું? મોટા બોક્સ નું વેચાણ કેટલું હતું? હમણાં આપણે ઉદાહરણ જે 20 લખ્યું, 20. તો એમ કહું કે 80 અને 100 ની વચ્ચે, 80 અને 100 ની વચ્ચે સૌથી વધારે વેચાણ શેનું હતું? નાના બોક્સ હતું ને. સૌથી વધુ વેચાણ શેનું હતું? નાના બોક્સ નું. અને નાના બોક્સ નું વેચાણ કેટલું હતું? 50 હતા. નાના બોક્સ નું વેચાણ કેટલું લીધું આપણે? 50. તો હવે જો અહીંયા 40 થી 60 ની વચ્ચે 50 હશે ને, અહીંયા 40 થી 60 ની વચ્ચે 50 હશે એટલે અહીંયા આવી જાય, આવી જાય, આવી ગયું. 40 થી 60 વચ્ચે 50, એટલે અહીંયા 50 તો નીકળી ગયા. આ ભાગ જે છે, આ ભાગ, આ જે આ શેડ મેં બનાવ્યું, શેડ દોર્યો જે દેખાય છે, તો એ શું છે? નાના બોક્સ. આ નાના બોક્સ નું વેચાણ. હવે બીજું જે વેચાણ હતું એ 30 નું હતું, હતું ને. બીજું વેચાણ છે કેટલું હતું? 30 નું. મધ્યમ બોક્સ નું વેચાણ કેટલું હતું? 30 નું. હા, તો હવે જો 50 નું વેચાણ તો નીકળી ગયું, હવે 50 માં 30 પ્લસ કરો, 50 માં 3 પ્લસ કરી નાખો. આ 50 તો નીકળી ગયા, અને મધ્યમ બોક્સ નું વેચાણ કેટલું હતું? જો અહીંયા સુધી કેટલા આવી ગયા? 50. હવે મધ્યમ બોક્સ નું વેચાણ કેટલું હતું? 30. તો વત્તા 30 કરો, તો વત્તા 30 કરીએ એટલે કેટલા થાય? 80. આ તો આપણે હવે ક્યાં સુધી પહોંચશું? સામે 80 છે ને, અહીંયા સુધી પહોંચશું, બરાબર. અહીંયા એની આખી અલગ ડિઝાઇન બનાવી નાખો, એની અલગ શેડ બનાવી નાખો. માની લો કે એમાં શેડમાં માઇનસ ની નિશાની કરી નાખી, શેડમાં શું કર્યું? માઇનસ ની નિશાની. તો આ માઇનસ ની નિશાની વાળો આટલો જે હિસ્સો જે છે એ શું છે? મધ્યમ બોક્સ નું વેચાણ. અને આ જે દેખાય છે, હા, અને આ જે નીચે જે છે એ કયો છે? નાના બોક્સ. હવે બાકી વધ્યું એ શું હોય? વધ્યું હોય એ શું હોય? મોટા બોક્સ જ હોય ને. જો હવે મોટા બોક્સ કેટલા? તો 20 છે, આપણને ખબર છે કે 20 છે. તો 80 માં 20 પ્લસ કરી નાખીએ, 80 તો નીકળી ગયા, 80 તો બાદ થઈ ગયા, પહેલે 50 બાદ થયા, પછી 30 બાદ થયા, અને હવે હવે જે છે 80 નીકળી જાય છે, બરાબર. 80 નીકળી જાય છે, અને કુલ વેચાણ કેટલું છે? 100. અને આપણી માહિતીમાં આપેલું છે કે મોટા બોક્સ નું વેચાણ કેટલું છે? 20. તો 80 પ્લસ 20 તો કેટલા થાય? 100 થાય. આપણે કેટલા સુધી પહોંચવાનું? 100 સુધી. તો 100 સુધી તો આપણે પહેલે ઓલરેડી જ બનાવી નાખ્યું હતું, બરાબર. તો આ ભાગ જે છે ઉપરનો ટોચ વાળો ભાગ, એ કયો છે? ગુણાકારની નિશાની બનાવી દીધી. અહીં વચ્ચે આની અંદર શું, કયો શેડ મૂકીએ? ગુણાકારનો નિશાની વાળો શેડ મૂકી દઈએ. તો ખબર પડી કે એક જ સ્તંભ છે. આ સ્તંભ તો એક જ છે ને, જો આખો સ્તંભ જે એક જ છે, પણ એક જ સ્તંભ જે છે એનું જે મૂલ્ય જે છે, મૂલ્ય, મૂલ્ય એટલે વેચાણ, પણ એના એ મૂલ્યના પેટા ભાગ જે છે એ દર્શાવી દીધા, એક જ સ્તંભમાં દર્શાવી દીધા. એક જ સ્તંભમાં આવી ગયું, એક જ સ્તંભમાં ત્રણેય માહિતી આવી ગઈ કે આ જે છે એ માહિતી કઈ છે? નાના બોક્સ. આ માહિતી છે એ મધ્યમ બોક્સ, અને આ માહિતી છે ઉપર એ મોટા બોક્સ ની છે. અને જોવા વાળાને પણ ખબર પડી જાય, જો અહીંયાથી જોઈએ ને એટલે ખબર પડી જાય કે આ શેડ છે એ 50 સુધી છે, એ અલગ છે, તો એ નાના બોક્સ નું હશે,
અને પછી 50 થી 80 વચ્ચેનું અંતર જે છે એ આ થોડું અલગ પડે છે, તો એ મધ્યમ બોક્સનું છે અને ઉપરનું જે છે એ મોટા બોક્સનું છે. તો આ રીતના આકૃતિને એક જ સ્તંભના જુદા જુદા પેટા ભાગ પાડી દેવામાં આવે તો એને જ કહેવાય વિભાજિત સ્તંભ. હવે જો અહીંયા આપેલું જ છે, જો ઉદાહરણ આપેલું છે કે મહિનો છે જાન્યુઆરી અને ફેબ્રુઆરી. હવે એમાં જે છે ને એમાં જો એમાં વેચાણ નથી આપેલું, વેચાણ આપેલું છે પણ આમાં શું આપેલું છે કે ગામડાનું વેચાણ અને શહેરનું વેચાણ, અને કુલ વેચાણ કેટલું 70, ગામડાનું વેચાણ 30, શહેરોમાં કેટલું વેચાણ થયું 40, અને કુલ વેચાણ કેટલું થયું 70. હા તો હવે જો એની આકૃતિ કેવી રીતે બને, માની લો કે એક પહેલું એક જ આંકડાની માહિતી બનાવી, આ આ જે છે ને આ આધારની બનાવી આપણે આકૃતિ, તો અહીંયા જે છે એ વેચાણ છે, અહીંયા શું આવશે વેચાણ, બરાબર. ને હવે જો એમાં વેચાણ વધુમાં વધુ કેટલું છે, જો આખી માહિતીમાં વધુમાં વધુ વેચાણ 120 સુધી થયેલું છે ને, સૌથી મોટામાં મોટો આંકડા કયા છે 120 છે. તો આપણે એવી રીતના કરીએ કે અહીંયાનું અંતર આપણે રાખીએ, અંતર આપણે અલગ અલગ રાખી શકીએ છીએ, માની લો કે અંતર અહીંયા 40 ફૂટ રાખીએ, 40 પછી 40 નું અંતર રાખીએ, 80 અને 120 હા. એ રીતના પણ કરી શકીએ, આ તો જગ્યા નથી, નહીં તો 20 નું અંતર રાખી શકીએ છીએ, બરાબર. તો હવે જો આમાં તમે જોઈ શકો છો કે ગામડાનું વેચાણ જે છે એ કેટલું થયું છે આકૃતિમાં, આ આંકડાકીય માહિતીમાં 30 છે, તો આ કુલ વેચાણ કેટલું થયું છે આખું, આમાં કુલ વેચાણ કેટલું છે 70 છે. તો અહીંયા 70 છે 40 અને 80 ની વચ્ચે કહેવાય 60, અહીંયા 60 હોય તો 60 કરતા થોડાક વધારે એટલે 70, એટલે 70 વાળું કુલ વેચ કુલ જે છે સ્તંભ બનાવી નાખી, આ 70 નો બની ગયો સ્તંભ, બરાબર. હવે એ 70 નું કુલ છે, હવે એમાં આપણે ભાગલા બે ભાગ પાડવાના છે, કયા કયા ભાગ છે આકૃતિમાં જો આંકડા કી ગ્રામ્ય અને શહેરી, તો આપણે ગ્રામ્યના કેટલા છે પેલે 30, તો જો અહીંયા 70 છે તો ગ્રામ્યના 30, તો અહીંયા 40 થી થોડા ઓછા, એટલે આ જે છે એ નીચેનો ભાગ છે એ શું છે ગ્રામ્ય, અને આવી ડિઝાઇન દર્શાવી દઈએ, અને શહેરનો ઉપર જે છે એ પ્લસ ની નીચે, બાકી બધા શહેર જ હોય ને, તો ઉપરનો પ્લસ જે છે એ શહેર છે અને નીચેની આ આડી લીટી જે છે એ ગ્રામ્ય છે. તો આવું દર્શાવવા માટે ઉપર દર્શાવવું પડે, આકૃતિને ઉપર દર્શાવવું પડે કે આ શેડ જે છે એ ગ્રામ્ય છે અને આ પ્રકારનો શેડ જે છે એ શહેર છે, બરાબર. એ રીતના દર્શાવી શકીએ છીએ. તો જો અહીંયા તમે આકૃતિમાં બરોબર રીતે સમજી શકશો કે જો જો અહીંયા દર્શાવેલું છે, પહેલે તમે આને ધ્યાન આપો કે આ જે કાળો કલર જે છે, કાળું જે શેડ જે છે એ વેચાણ જે છે એ ગ્રામીણ માટે છે, અને આ પ્રકારનો શેડ જે છે બોક્સ ની અંદર આડી લીટી જે છે એ કોના માટે છે, શહેરી વેચાણ માટે છે, છે ને. આ તો હવે સમજી લેવાનું કે કાળા કલર નો જે પણ ભાગ છે એ ગ્રામીણ વેચાણ છે, આ પ્રકારનો શેડ જે છે એ શહેરી વેચાણ છે. તો જો હવે આકૃતિમાં પેલે આંકડાકી માહિતીને ધ્યાનમાં લઈને જ આપણે આકૃતિ બનાવીને, પહેલી છે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં જો આ ભાગ છે જાન્યુઆરી ફેબ્રુઆરી માહિતી આટલી છે, એમાં ગામડાનું વેચાણ 30, શહેરનું વેચાણ 40 અને કુલ વેચાણ 70, બરાબર. એ જે છે તો અહીંયા જો કુલ સુધી કેટલા, તો જો અહીંયા અંતર 20 લીધેલું છે, અહીંયા જગ્યા છે આપણામાં જગ્યા નથી, તો જગ્યા જો અહીંયા જગ્યા છે એટલે આપણે બનાવી શકીએ ને, આલેખ પેપરમાં પણ આપણી પાસે જગ્યા હોય, તો 20 નું અંતર લીધું 20 40 80 60 80 100 અને 120, તો કુલ વેચાણ કેટલું છે 70 છે ને, પહેલી માહિતીમાં કુલ વેચાણ કેટલું હતું 70, તો 60 અને 80 ની વચ્ચે 70 હશે ને, તો અહીંયા 70 નું બનાવી નાખ્યું, બરાબર 70 નું બની ગયું.
હવે એમાં આપણે જોયું કે ગામડાના 30 છે અને શહેરનું વેચાણ કેટલું છે 40 તો અહીંયા જો અંદર લખેલું છે કાળો બોક્સ જે છે મતલબ આ ભાગ પાડી નાખ્યા આ 30 20 અને 40 વચ્ચે શું હોય 30 જ હોય ને અહીંયા સ્કેલ આપેલું છે ને કે 20 અને 40 વચ્ચે 30 જ હોય એટલે 30 સુધી આપણે લઈ લીધું ગામડાનું અને બાકીનું વધ્યું એ શું હોય શહેરનું જ હોય બાકીનું વધે એ શહેરનું જ હોય તો અને એમાં અહીંયા આપણે કાળો શેડ ભરી નાખ્યો અને અહીંયા શહેર માટે આ આડી લીટી જે છે એ શેડ દર્શાવી દીધું એટલે બંને વસ્તુ એક જ મૂલ્ય જે છે સોરી એક જ સ્તંભના બે ભાગ પડી ગયા અને એક જ માહિતીના એક જ ચલના બે મૂલ્ય પણ દર્શાવી દીધા એક 30 મૂલ્ય છે અને એક છે 40 મૂલ્ય બરાબર અને 30 ને 40 કેટલા થાય 70 છે કે નહીં સમજાય છે બધાને કન્ફ્યુઝન નથી થતું મને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો કન્ફ્યુઝન થતું હોય તો કેજો મને પછી બીજી માહિતી જો આંકડાકી માહિતીમાં બીજી માહિતી જો માર્ચ એપ્રિલની છે અહીંયા તમે જોઈ શકો છો માર્ચ એપ્રિલ છે હવે માર્ચ એપ્રિલમાં ગામડાનો વેચાણ છે 35 શહેરનો વેચાણ છે 80 અને કુલ વેચાણ કેટલો છે 115 તો આપણે આખો સ્તંભ કેટલાનો બનશે 115નો બનશે ને 115નો આખો હા 115નો તો અહીં તમે જોઈ શકો છો જો અહીંયા 115 સુધી છે 120 કરતા થોડું ઓછું છે એટલે 115 સુધી છે 115 સુધીનો આ સ્તંભ બનાવી દેવાનું આમ 115 કુલ માહિતી સુધી બનાવી દેવાનું હવે એના બે ભાગ પાડવાના એમાં ગામડાના કેટલા છે ગામડાનું થયું વેચાણ કેટલું તો 35 તો અહીંયા તમારે આ સ્તંભ તો બનાવી દીધું હવે અહીંયા 35 સુધી પહોંચવાનું એટલે 20 અને 40 ની વચ્ચે 30 હોય 20 ને 40 વચ્ચે 30 હોય ને અને 30 અને 40 ની વચ્ચે 35 હોય એટલે આની વચ્ચે આ એટલે આ સામે જે છે અહીંયા 35 થશે તો આ જે માહિતી જે છે કાળો કલર એ શું હશે કાળો કલર જે છે એ શું હશે શહેરનું વેચાણ જો આમાં લખેલું પણ છે અંદર અહીંયા 35 ને બાકીનું વધ્યું 80 જો 35 બાદ કઈ નાખું 115 માંથી 35 બાદ કઈ નાખું જો કુલ કેટલું લીધું આપણે 115 115 માંથી 35 બાદ થઈ ગયા ગામડાનું થયેલું વેચાણ બાદ થઈ ગયું 5 માંથી 5 જાય તો 0 1 માંથી 3 ન જઈ શકે 10 લીધા 11 માંથી 3 જાય તો 8 તો વધ્યા કેટલા 80 તો બાકીનું વધ્યું જે અહીંયા અંદર લખેલું છે 80 એકદમ ઈઝી છે બધાને આવડી જાય એવું છે ને પ્રેક્ટિસ કરશો એટલે આવડી જશે મજા આવશે આલેખ બનાવવાનું પછી ત્રીજી માહિતી એવી જ રીતના મે જૂન ની માહિતી પણ છે 40 70 40 ગામડાનું વેચાણ શહેરનું વેચાણ 70 અને કુલ વેચાણ કેટલું છે 110 તો આખો સ્તંભ કેટલાનો થશે 110 તો આખો સ્તંભ 110 સુધી તો અહીંયા આપણે સ્કેલમાં જવાનું કે 110 સુધી પહોંચવાનું 120 અને 100 વચ્ચેનું અંતર જે છે એ 110 હશે અહીંયા સુધી હશે ને તો સામે આ ત્રીજો સ્તંભ જે છે 110 નો બનાવી દેવાનું બરાબર જો અહીંયા 110 આવી જશે બની જશે ને હવે એમાં ગામડાનું વેચાણ છે 40 તો અહીંયા 0 થી કરીને 40 સુધી તો અહીંયા 40 દીધેલું જ છે અહીંયા 40 સુધી કાળો કલર કે કાળો શેડ જે છે એ પૂરી દેવાનું દર્શાવી દેવાનું એ ગ્રામીણ વેચાણ ઉપરનું વધ્યું એ શું હોય શહેરી વેચાણ જ હોય અથવા એમ પણ કરી શકાય કે 110 માંથી 40 બાદ કરી નાખો તો વધે શું 70 તો ગામી શહેરનું વેચાણ 70 છે એકદમ સેમ છે લાગે છે આકૃતિમાં ના આમાં કોઈ લાગે છે બરાબર આપણે પ્રેક્ટિસ કરશું તો આલેખ ના પ્રકારો આકૃતિના પ્રકારો અને 5 ગુણનું આલેખ પણ બનાવતા આપણે આવડી જાય પ્રેક્ટિસ કરવાથી અને તમે શીખેલા જ હશો 10મા ધોરણમાં પણ આલેખનો પ્રશ્ન શીખેલો જ હશે બરાબર
તો અહીં આપણે આકૃતિના આ મુખ્ય પ્રકારો જે છે બરાબર સાદી સ્તંભાકૃતિ પાસપાસેની સ્તંભાકૃતિ અને વિભાજિત સ્તંભાકૃતિ જો કોઈ પરીક્ષામાં એ રીતના પ્રશ્ન પૂછાય કે સ્તંભ આકૃતિના પેટા પ્રકારો કયા છે સ્તંભ આકૃતિના પેટા પ્રકારો ત્રણ તો સ્તંભાકૃતિ ત્રણ છે વેરી ગુડ એક સાદી સ્તંભાકૃતિ ત્રણ પેટા પ્રકાર છે ઓકે તો આ મુદ્દો અહીં સુધી આપણે સીમિત રાખીએ છીએ કોઈને પણ પ્રશ્નો હોય તો તમે મને પૂછી શકો છો મેન સ્ક્રીન ઉપર આપણે આવી જઈએ છીએ બરાબર કોઈને પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો છે કોઈને પ્રશ્ન ના સર ઓકે બરોબર રીતે સમજાનું બધાને સમજાનું મને રિસ્પોન્સ આપો સાહેબ અહીં મને નથી સમજાતું જરા ફરીથી કયો જેવી રીતે તમે ક્લાસ ની અંદર મને પ્રશ્ન પૂછતા હો એ જ રીતના પ્રશ્ન પૂછવાનું બરાબર કારણ કે તમે જ્યાં સુધી પ્રશ્ન નહીં પૂછો મને કેમ ખબર પડશે કે તમને આવડે છે કે નહીં તમને સમજાય છે કે નહીં બરાબર તો અહીં આપણે કાસ જે છે એ પૂરો કરીએ છીએ